नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण छ नी अंदर गुजराती विषय में द्वितीय सत्र में पंदरमो काव्य जोशे जेनु शीर्षक है गुजरात मोरी मोरी रे अने एमना कविनु नाम है उमाशंकर जोशी अने एनो साहित्य प्रकार से उर्मी गीत। तो विद्यार्थी मित्रों, शीर्षकनु नाम, कवि लेखकनु नाम, एनो साहित्य प्रकार, लेखकनु नाम, एनु उपनाम, ये बधुं तमारे याद राखवानुं। तो गुजरात मोरी मोरी रे शीर्षक है, साहित्य प्रकाश उर्मी गीत है अने एना कवि से उमाशंकर जोशी। तो सौ प्रथम आपणे उमाशंकर जोशी जे छे जोईने चित्र फोटो पण आपेलो छे एमना विषे संक्षेपमां परिचय जोईशुं। उमाशंकर जेठालाल जोशीनो जन्म साबरकांठा जिल्लाना बामणा गाममां थयो हतो। जन्म 21/7/1911 रोज ए साबरकांठा जिल्लाना बामणा गाममां थयो हतो। तेमणे गंगोत्री, निषिद्ध, प्राचीना, महाप्रस्थान, अभिज्ञान, सप्तपदी वगैरह अनेक काव्य संग्रह आप्या छे जे हवे समग्र कविता रूपे उपलब्ध छे। त्यार पछी एना गोष्ठी, उघाड़ी बारी, निबंध संग्रहो पण छे ने प्रवास वर्णनों तेमज गांधी कथा जेवा ए गांधी कथा जेवा छे। आ कवि ने एटले के उमाशंकर जोशी ने ईस्वीसन 1939 नो रणजीत राम सुवर्ण चंद्रक अने 1968 में ज्ञानपीठ पुरस्कार जे साहित्यनो श्रेष्ठ एवॉर्ड कहेवामां आवे छे ज्ञानपीठ पुरस्कार, एमने ईस्वीसन 1968 नो ज्ञानपीठ पुरस्कार तथा कविनी श्रद्धा माटे केन्द्रीय साहित्य अकादमीनो पुरस्कार मळ्या हता। तेवो केन्द्रीय साहित्य अकादमीना अध्यक्ष पण रह्या हता। तो हवे आपणे गुजरात मोरी मोरी रे एमां सेना विषे अभ्यास करवानो छे, शुं समजवानो छे। तो उर्मी के भावथी सीधी सुंदर लय अभिव्यक्ति अहीं पद्य रचना माटे एटले के उर्मी काव्य। जो साहित्य प्रकार तमने कीधो ने उर्मी गीत छे के आ मां गुजरातनो महिमा गान कर्यो छे। अहीं गुजरातनी विशिष्ट भूगोल एने भव्य इतिहासनो उल्लेख करीने कविए अहीं प्रत्येक गुजरातीना हृदयमां वही रहेला स्थल प्रेमने जागृत कर्यो छे। गुजरातनुं जाणे आ महिमा गान बनी गयु छे। तो सौ प्रथम विद्यार्थी मित्रों, हूँ आ काव्यनु गान करीश। तमारे तमारा गुजरातनु पाठ्य पुस्तक खुल्लू राखवानु छे, पेज नंबर 41 ऊपर जुओ, पाठ्य पुस्तक खुल्लू राखो, हूँ काव्यनु गान करूँ छूँ, तमारे शांतिथी सांभळवानु छे। मळता मळी गई मोंगरी गुजरात, गुजरात मोरी मोरी रे। मळता मळी गई मोंगरी गुजरात, गुजरात मोरी मोरी रे। भारतनी भूमिमां जाजरी गुजरात, गुजरात मोरी मोरी रे। साबरना मर्दानी सोनला सुनावती, रेवाना अमृतनी मरमर धरावती। समदरना मोतीनी छोड़े नवरावती, गुजरात मोरी मोरी रे। समदरना मोतीनी छोड़े नवरावती, गुजरात मोरी मोरी रे। गिननारी टुकुने गढ़रे इडरिया, पावाने टोडले माँ काली मैया। गिनारी टुकुने गढ़रे इडरिया, पावाने टोडले माँ काली मैया। डगले ने डूंगरे भर देती हैया, गुजरात मोरी मोरी रे। डगले ने डूंगरे भर देती हैया, गुजरात मोरी मोरी रे। आखनी अमी मीट उमटे चरो तरे, चोरवाड़ वाड़िए साथी सी उबरे। आखनी अमी मीट उमटे चरो तरे, चोरवाड़ वाड़िए साथी सी उबरे। हैया ना हीर पाई हेत भरी नितरे, गुजरात मोरी मोरी रे। हैया ना हीर पाई हेत भरी नितरे, गुजरात मोरी मोरी रे। कोयल ने मोर ने मेघ मिठे बोलड़े, नमणी पनहारी ने बीने अंबोड़े।
कोयल ने मोर ने मेघ मीठे बोलड़े नमणी पनिहारी ने बीने अंबोडले नीर तीर सारस सासु खड़गा जोड़ले गुजरात मोरी मोरी रे नीर तीर सारस सासु खड़गा जोड़ले गुजरात मोरी मोरी रे नर्मद ने गुजरात दोहल रे जीववी गांधी ने गुजरात कपरी जी रववी नर्मद ने गुजरात दोहल रे जीववी गांधी ने गुजरात कपरी जी रववी एक बार गाई के केम करी भूलवी गुजरात मोरी मोरी रे एक बार गाई केम करी भूलवी गुजरात मोरी मोरी रे भारत ने भौम मा जाजे रे गुजरात गुजरात मोरी मोरी रे मलता माड़ी गए मांगेरी गुजरात गुजरात मोरी मोरी रे गुजरात मोरी मोरी रे गुजरात मोरी मोरी रे समग्र कविता जे काव्य संग्रह से एमाथी उमाशंकर जोशी ए सरस मजा गुजरात ने ए गौरव गाथा नु वर्णन करतो ए काव्य सरस मजा नु एमणे लख्यो छे। तो अहीं ईस्वीसन 1960 नी पहली मे जेने गुजरात स्थापना दिन तरीके आपणे उजवीए छीए क्यारे ईस्वीसन 1960 नी मे नी पहली तारीखे गुजरात राज्य जे पहला से महाराष्ट्र साथे जोड़ायेलुं हतुं। 1960 पहला ए गुजरात राज्य महाराष्ट्र मुंबई राज्य थी अलग थयुं એ પહેલાં મુંબઈ સાથે જોડાયેલું પણ જ્યારે 1960 પહેલી મે જે ગુજરાત સ્થાપના દિન તરીકે આપણે ઉજવીએ છીએ ત્યારે આ કવિતા લખાય છે। આમાં કવિએ ગુજરાતનું મહિમા ગાન કર્યું છે। તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણને શબ્દ સમજીતું જોઈએ। મોરી એટલે મારી, મરદાની એટલે મરદાનગીથી ભરેલા, સોણના એટલે સ્વપ્ન, મરમર એટલે ધીમો અવાજ, છોડ એટલે મોજાની છાલકોથી, ટૂંકો એટલે પર્વતના અનેક સળંગ શિખરો, ટોટલ એટલે બાર શકની બહાર દેખાતો ઉપરનો છેડાનો ભાગ। જે શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછાય છે ટોટલો કોને કહેવાય, તો ટોટલો એટલે બાર શકની બહાર દેખાતો ઉપલો છેડાનો ભાગ। અમી મીઠ એટલે અમૃત ભરી મીઠાશ ભરી નજરે, અમી મીઠ એટલે મીઠાશ ભરી નજરે, મીઠ એટલે નજર, ચરોતર ચારુતર એટલે સુંદર લીલોછમ, ઉમટે એટલે એક ચમટા જથામાં, ઉભરે એટલે ઉભરાય, નીર તીર કપરી જરવી। આ પંક્તિમાં કવિએ ગુજરાતના જળ કિનારે સુખથી સહેલથી સારસ જોડીનું ચિત્ર આંક્યું છે। વળી કહ્યું છે કે નર્મદના સમયમાં ગુજરાતની સ્થિતિ સામાજિક રીતે ઘણી પછાત હતી, તેમાં એણે જે પુરુષાર્થ કર્યો તે ઘણો મોંઘો હતો, આથી એ વખતે ગુજરાતનું જીવન દોહેલું હતું। તો વળી મહાત્મા ગાંધીના કાળમાં સ્વતંત્રતા માટે પરદેશી સરકાર સામે જે મોરચા મંડાયા તેથી પ્રજાના જીવનમાં જે સંઘર્ષવાળું વાતાવરણ જન્મ્યું હતું તે કઠણ હતું, તેથી તે સમયમાં જીવવું પણ ઘણું કપરું હતું। એટલે દોહલ્યું એટલે મુશ્કેલ, અઘરું દુર્લભ, ને કપરી એટલે મુશ્કેલ અથવા અઘરી। તો વિદ્યાર્થી મિત્રો આ જે કાવ્ય છે એ કાવ્યના આપણે એ અઘરા શબ્દો જોયા, એનું કાવ્યનું ગાન કર્યું, હવે આપણે કાવ્ય સમજીશું। તો તમે તમારું પાઠ્ય પુસ્તકે ગુજરાતીનું ખુલ્લું રાખો, હવે આપણે જોઈ કાવ્ય સમજોતી પેજ નંબર 41 15મો શીર્ષક છે ગુજરાત મોરી મોરી રે, સાહિત્ય પ્રકાર છે ઉર્મી ગીત અને કવિનું નામ છે ઉમાશંકર જોશી। મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત ગુજરાત મોરી મોરી રે, ભારતની ભૌમમાં જાજે રે ગુજરાત ગુજરાત મોરી મોરી રે। તો અહીંયા કવિ કહે છે મળતા મળી ગઈ છે ગુજરાત, મેળવી કપરી હતી, મુશ્કેલ હતી, અનેક ક્ષેત્રે આગળ પડતી ગુજરાત મારી છે, ભારતના તમામ રાજ્યોમાં ગુજરાત વિશેષ મહત્ત્વ ધરાવે છે, એ વિશિષ્ટ ગુજરાત મારી છે, એટલે કે જો ગુજરાત મોરી મોરી રે। આગળ જોઈએ આપણે સાબરના મરદાની સોણલા સુણાવતી, રેવાના અમૃતને મરમર ધરાવતી, સમુદ્રના મોતી છે છોડે નવરાવતી, ગુજરાત મોરી મોરી રે। જો અહીંયા સાબરમતીના મરદાનગીથી ભરેલા સ્વપ્ન ભરેલા જે વીર કથાઓ છે એ સંભળાવે છે, જે નર્મદા નદીના અમૃત જેવા જળને છોડ છલકાવે છે,
जे नाग सागर किनारो समुद्रना मोजा रूपी समुद्रना मोती छोड़े नवरात्रि एट्ले कि जे सागर किनारो समुद्रना मोजा रूपी मोती छालकोची सौने नवड़ावे छे ये गुजरात ए विशिष्ट गुजरात मारी से गुजरात मोरे मोरे ने ये विशिष्ट गुजरात मारी से गिरनारी टूको ने गढ़रे इडरिया गिरनारी टूको ने गढ़रे इडरिया त्यार पछी जो आगळ तमे पेज नंबर 42 खुल्लो राखो पावा ने टोडले माँ काली मैया डगले ने डूंगरे भर देती हैया गुजरात मोरी मोरी रे। तो विद्यार्थी मित्रों अहीं बात करी से गिरनार ने टूको अने इडरियो गढ़ से पावागढ़ ने टोचे महाकाली माता वास से ये बधा पावन स्थलों डगले ने डूंगरे हैया ने भाव थी भरी दे से ये गुजरात मारी से तमने पण अगाउ वात करी ने पेला अहीं गुजरात नो गौरव एने रजू करी छे गौरव गायु छे ने गुजरात केवु गौरव छे केवु महत्व छे नी वात करी छे मांगेरी गुजरात छे के एनी वात करी छे के पावागढ़ ने टोचे महाकाली माता नो वास छे बता पावन स्थलों से डगले डूंगरे अहिया ने ए भरी दे से गुजरात मारी से आखनी अमी मीठे उमटे चरोतरे चोरवाड़ वाड़िए छाती से उभरे अहियाना हिरपाय येत भरी नीतरे गुजरात मोरी मोरी रे। त्यार पछी बात करी छे के प्रदेश ने एम बात करी छे चोरवाड़ चरोतनी सॉरी चोरवाड़ी चरोतनी बात करी छे पहला के चरोतनी ए लोकनी आँखनी अमी भरेली नजर उमटी पड़े छे જ્યાં ચરોતરમાં એ લોકોની આંખની અમી ભરી નજર ઉમટી પડે છે। હવે વાત કરે છે ચોરવાડ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો ચોરવાડ જેવું વિહારધામ જોઈને છાતી કેવી ઉભરાય છે હૈયાના પ્રેમ પીવડાવીને જે સદા હેત વરસાવતી રહે છે ગુજરાત મારી છે હૈયાના હીર પાય હેત ભરી નીતરે ગુજરાત મોરી મોરી રે હૈયાના પ્રેમ પીવડાવીને હેત હીર પીવડાવીને જે હંમેશા હેત વરસાવતી રહે છે એ ગુજરાત મારી છે। કોયલ ને મોર ને મેઘ મીઠે બોલડે નમણી પનિહારી ને ભીને અંબોડલે નીર તીર સારસિસા સુખ ડીબા જોડલે ગુજરાત મોરી મોરી રી કોયલ ને મોરના મેઘ મલ્હાર શા મીઠા ટોકે નમણી પનિહારીના ભીના અંબોડે જળ કાંઠે સારસ બેલડીની જેમ સુખમાં ડૂબેલે જોડીઓ જોવા મળે છે એ ગુજરાત મારી છે સુખ ડીબ્યા જોડલે ગુજરાત મોરી મોરી એટલે ગુજરાત મારી છે। નર્મદની ગુજરાત દોહલી રજીવી જો તમને વાત કરીએ એમ અગાઉ વાત કરી હતી ને હમણાં કે જે તે વખતે ગુજરાતની સ્થિતિ ખૂબ જ એક પસાત હતી। નર્મદની ગુજરાત દોહલી રજીવવી ગાંધીની ગુજરાત કપરી જીરવવી કવિ નર્મદની ગુજરાત છે જેના જમાના જીવન જીવવું મુશ્કેલ હતું આ એ મહાત્મા ગાંધીની ગુજરાત જેને જીરવવી કપરી હતી એટલે કીધું છે કે નર્મદની ગુજરાત દોહલી રે જીવવી ગાંધીની ગુજરાત કપરી જીરવવી। ત્યાર પછી પેજ નંબર 43 ઉપર વિદ્યાર્થી મિત્રો જુઓ એમાં આગળ વાત કે એકવાર ગાય કે કેમ કરી ભૂલવી ગુજરાત મોરી મોરી રે જેને જીરવવી કપરી હતી નર્મદા સમયની મહાત્મા ગાંધીના સમયની કે એકવાર જેના ગુણગાન ગાયા એ ગુજરાતને કેમ કરીને ભૂલાય એ ગુજરાત મારી છે। ભારતની ભૂમિમાં જાજરી ગુજરાત ગુજરાત મોરી મોરી રે મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત ગુજરાત મોરી મોરી રે ભારત ભૂમિના તમામ રાજ્યોમાં ગુજરાત વિશેષ મહત્વ છે ગુજરાતનું એ ગુજરાત મારી છે આ મોંઘેરી ગુજરાત મળતા મળી ગઈ છે એ ગુજરાત મારી છે એ મારી છે એમ અહીંયા કવિ ઉમાશંકર જોશીએ ઈસવીસન 1960 પહેલાં જ્યારે મહારાષ્ટ્ર મુંબઈની સાથે એ રાજ્ય ભળેલું હતું અને પછી જ્યારે અલગ 1960 1960 રોજ ગુજરાત રાજ્યને અલગ રાજ્યને એ માન્યતા મળી ત્યારને પછી એ વખતે આ કાવ્ય લખાયેલું છે આમ કવિએ ગુજરાતનું મહિમા ગાન કર્યું છે અને ગુજરાતનું એ કેટલું મહત્વ રહેલું છે જુદા જુદા સ્થળોની વાત કરી છે એની ભૌગોલિક સ્થિતિની વાત કરી છે એમ અહીંયા આપણે આ કાવ્યની અંદર ગુજરાત મોરી મોરી રહી એ કાવ્યની અંદર આપણે વાત કરી છે કે ભાઈ ગુજરાતની સ્થિતિ કેવી હતી પહેલાંના સમયની અંદર તો ગુજરાતની સ્થિતિ પહેલાં કેવી હતી એકદમ પછાત હતો માણસો તમે જુઓ તો એટલું બધું નિરક્ષરતાનું પ્રમાણ હતું અંધશ્રદ્ધાનું પ્રમાણ વધારે હતું એકદમ અભણ પ્રજા હતી એટલે એનાથી એ પોતે પોતાનો એ વિકાસ કરી શકતા ન હતા કારણ કે અંગ્રેજોનું શાસન હતું એ પોતે બધાએ એ શિક્ષિત લોકો હતા એટલે એણે વાત કરી છે કે ગુજરાતમાં પછી આ પર્વતની વાત કરી છે એમાં ગિરનાર પર્વત પાવાગઢ ઈડરની વાત કરી છે ગુજરાત સૌંદર્યની વાત કરી છે પક્ષીઓનો બધો ઉલ્લેખ કર્યો છે નદીઓનો ઉલ્લેખ કર્યો છે અહીંયા પર્વતોની યાદી કરેલી છે તો અહીંયા આપણે તમારે એ બધું યાદ રાખવું અને પરીક્ષાની અંદર જ્યારે
આ કાવ્ય પૂર્તિ માટે પૂછાય અથવા કાવ્યના પ્રશ્ન પૂછાય તો તમારે એ ગુજરાત વિશે ઘણીવાર 8-10 વાક્યો લખવાનો પ્રશ્ન પૂછાતો હોય છે. કાવ્ય પંક્તિ પણ પૂછાય છે, સાબરના મરદાની, પછી એ ડેસ્ટેજ કી એ નવરાથી, પછી નર્મદની એમ કરીને ડેસ્ટ કેમ કરી ભૂલવી, એ તમારે એ કાવ્ય પૂર્તિ કરવાની હોય છે. તો ગુજરાત વિશે 8-10 વાક્યો લખવાના આવે મિત્રો તો તમે ગુજરાત સમૃદ્ધ અને વિકાસશીલ રાજ્ય છે, તેને ઉત્તરે રાજસ્થાન છે, અરવલ્લી ગિરિમાળામાં આબુ આરાસુ તારંગારે સાબરકાંઠાના ડુંગરો આવેલા છે, પશ્ચિમ તરફ અરબી સમુદ્ર છે. ગુજરાતના લોકજન્મ સ્વાભાવિક રીતે જ વૈવિધ્ય જોવા મળે છે. પહેરવેશ અને ભોજનની રીતભાતથી ગુજરાત ભારતમાં અલગ તરી આવે છે. ગુજરાતનું શાણપણ, સુરતનું જમણ અને સૌરાષ્ટ્રનું આતિથ્ય વખણાય છે. ગુજરાતની પ્રજાના જીવન ઘડતરમાં સૌથી મોટો ફાળો એના ભૌગોલિક સ્થાન અને ભવ્ય ઇતિહાસનો હશે. તો મિત્રો તમને આવી રીતે જ્યારે ગુજરાત વિશે તમારી મૌલિક અભિવ્યક્તિથી જે કંઈ લખવું હોય તો તમે આમાં ઘણું લખી શકો છો. પણ ગાંધીની ગુજરાત કપરી જીરવી એમ શા માટે કહેતો હતો કે ગાંધી એ સ્વતંત્ર માટે પરદેશી સરકાર સામે મોરચો મંડાયા હતા. એ વખતેનું જીવન સંઘર્ષમય હતું, પ્રજા જીવન એ સંઘર્ષમય વાતાવરણ જીવન માટે કપરું હતું, તેથી કહે છે ગાંધીની ગુજરાત જીરવી કપરી છે. તો વિદ્યાર્થી મિત્રો આ કાવ્ય આપણે અહીંયા પૂરું કરીએ છીએ. તમારે પણ વ્યવસ્થિત સ્વાધ્યાયના પ્રશ્નો સ્વાધ્યાય પોથીમાં લખી લેવાના અને કંઠસ્થ કરી લેવાના. આ કાવ્ય આપણે અહીંયા પૂરું કરીએ છીએ. અસ્તુ.